જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું એકદમ ચટાકેદાર, પચવામાં હલકું ફાઇન ખીચું બનાવશું. અને આપણે એક પણ લોટ વાપરવાના નથી. આપણે લોટ વગર બનાવશું ફક્ત 5-10 મિનિટમાં પૌવામાંથી. સો બનાવવાનું શરૂ કરીએ. અને બનાવવાનું બહુ જ સરળ છે ફ્રેન્ડ્સ. અહીંયા મેં લીધા છે 2 કપ પૌવા. પૌવાને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં ક્રશ કરવાના છે અને અધકચરા ક્રશ કરવાના છે. ટોટલ લીધા છે 2 કપ. અને જ્યારે તમે એને ક્રશ કરશો ત્યારે 2 કપમાંથી 1 કપ પાવડર બનશે. સો ફ્રેન્ડ્સ, 2 કપમાંથી 1 કપ પાવડર તમારો બનશે. સો અહીંયા 1 કપ પાવડર તૈયાર છે. હવે આપણે લઈશું એક વેસલ. વેસલમાં લેવાનું છે 2.25 કપ પાણી. અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બધું મેજરમેન્ટ લખેલું છે. હવે ગેસ ચાલુ કરીને આપણે પાણીને ઉકાળવાનું છે. હવે એમાં આપણે લઈશું પહેલા અજમો. અજમો લીધો છે ફક્ત 1 ચપટી. અજમો પાચનમાં બહુ જ હેલ્પ કરે છે. લઈશું તલ. તલ તો મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે આમાં. જીરું. જીરું લીધું છે 1 ચમચી. અને જીરાને આપણે એને ક્રશ કરી કાઢવાનું છે. સો હું અહીંયા ક્રશ કરી રહી છું. અને તમે વેલણ અને આદણીથી પણ આદણી ઉપર થોડું જીરું લઈને ઉપર વેલણ ફેરવી લો તો અધકચરું સરસ તમારું ક્રશ થઈ જશે. ક્રશ કરવાથી એની ફ્લેવર બહુ જ સરસ આવે છે. તમે ક્રશ કર્યા વગર પણ 1 ચમચી જીરું નાખી શકો છો, પણ આ રીતે કરવાથી ફ્લેવર બહુ જ સરસ આવશે. તમે જોઈ શકો છો કે આ ખાલી અધકચરું વાટ્યું છે. હવે એડ કરશું 2 ચપટી હિંગ. લઈશું લીલા મરચાની પેસ્ટ. લીલા મરચા તમે તમારા ટેસ્ટ પ્રમાણે લેજો. તાજા વાટેલા મરી. 4-5 મરીને આપણે વાટીને અંદર નાખવાના છે ને અધકચરા વાટજો. મીઠું સ્વાદ પ્રમાણે. તેલ 1 ટેબલ સ્પૂન. અને ફક્ત 1 ચપટી સોડા નાખશું. સોડાથી જરા તમને ખીચુનો ટેસ્ટ આવે. ફક્ત 1 ચપટી આપણને જોઈશે, વધારે જોઈશે નહીં. બધું એકવાર બરાબર મિક્સ કરી લઈએ ને પાણીને ઉકળવા દેવાનું છે. જ્યાં સુધી પાણી ઉકળે નહીં ત્યાં સુધી આપણે પૌવાનો પાવડર નાખવાનો નથી. સો આપણે બરાબર ઉકાળવા દેવાનું છે. અને એકવાર ટેસ્ટ કરી લેવાનું ફ્રેન્ડ્સ. પાવડર નાખતા પહેલા જો તમને કંઈક સ્પાઇસીસ એડ કરવા હોય તો કરી શકો છો. હવે અહીંયા પાણી ઉકળી ગયું છે એટલે આપણે હવે અંદર એડ કરશું પૌવાનો પાવડર. અને તમે આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે 1 કપ પાવડર છે. સો 2 કપ પૌવામાંથી 1 કપ પાવડર બનશે. હવે આપણે ધીરે ધીરે આ પાવડર અંદર એડ કરશું અને વેલણની મદદથી કન્ટિન્યુઅસલી એને આપણે હલાવવાનું છે. અને થોડું થોડું નાખતા જજો ફ્રેન્ડ્સ, એક સાથે નાખી નહીં દેતા. અને કન્ટિન્યુઅસલી વેલણથી તમે હલાવજો. કન્ટિન્યુઅસ હલાવવાનું છે જેથી જરી પણ ગઠ્ઠા ન રહે. અને ગેસની ફ્લેમ લો રાખવાની છે. લો ફ્લેમ પર જ આપણે પાવડર નાખવાનો છે. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો. અને સબસ્ક્રાઇબ કર્યા પછી બાજુમાં જે બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો, જેનાથી બધી રેસીપી તરત મળશે. અને આ ફ્રી છે. જ્યાં સુધી પાણી આપણે એબ્ઝોર્બ ન થાય ત્યાં સુધી આપણે આ રીતે કન્ટિન્યુઅસલી સ્ટર કરતા રહેવાનું છે. અને આ જરી પણ ટાઈમ નથી લાગતો. પૌવાનું ખીચું એકદમ ઝટપટ 5 મિનિટમાં બની જાય છે. પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે. હવે આપણે નાખશું બારીક કાપેલી કોથમીર. કોથમીર નાખીને એકવાર પાછું આપણે મિક્સ કરી લઈશું. સો ખીચું અહીંયા તૈયાર છે. જરી પણ ટાઈમ નથી લાગતો. એકવાર ગરમ પાણીમાં તમે પૌવાનો પાવડર નાખો પછી 5 મિનિટમાં એ થઈ જાય છે. જરી પણ ચડતા વાર નથી લાગતી. અને ગઠ્ઠા પણ એટલા નહીં થશે. તમે જે ચોખાનું ખીચું બનાવો એના કરતાં વધારે ઝડપથી થાય છે. ને ખાવાથી તમને એમ જ લાગશે કે ચોખાનું ખીચું છે. અહીંયા આપણું ખીચું તૈયાર થઈ ગયું છે. સો ગેસ બંધ કરી દઈશું.
ને થોડો ટાઈમ પછી આ ઘટ્ટ પણ થઈ જાય છે. અને તમે આ જુઓ કે વેસલના બોટમમાં પણ જરી પણ ચીટકતું નથી. આ બનાવવાનું બહુ જ ઇઝી છે ફ્રેન્ડ્સ. હવે આપણે સર્વ કરશું. જ્યારે ગરમા ગરમ ચટાકેદાર, પચવામાં હલકો અને ઝટપટ બની જાય એવો નાસ્તો ખાવાનું મન થયું હોય તો આ એકવાર જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. ફૂલ ઓફ ફ્લેવર આ નાસ્તો છે. હવે આપણે આના ઉપર ડ્રીઝલ કરશું તેલ. અને બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અથાણાનો મસાલો. ફ્રેન્ડ્સ, તેલ અને અથાણાના મસાલા વગર તો ખીચું મજા જ ના આવે. અને ખાવાની તો મજા આવી જાય છે આ બે વસ્તુ નાખવાથી. અને હવે ઉપર લઈશું અથાણાનો મસાલો. અથાણાનો મસાલો કોઈ પણ ગ્રોસરી સ્ટોરમાંથી ઇઝીલી મળી રહે છે ફ્રેન્ડ્સ. તમે એક નાનું પેકેટ લાવીને 1 વર્ષ સુધી એને સ્ટોર કરી શકો છો. બહુ બધી વેરાયટીમાં એ વપરાય છે. ફાઇનલી ગાર્નિશ કરશું બારીક કાપેલી કોથમીરથી. સો અહીંયા આપણું મસ્ત ટેસ્ટી, ચટાકેદાર, પચવામાં હલકું અને ઝટપટ બનતું પૌવાનું ખીચું તૈયાર છે. એક બાઈટ એન્જોય કરશો. અને તમે જોયું બનાવતા જરી પણ ટાઈમ નથી લાગતો. પૌવા 5 મિનિટમાં સરસ ચડી જાય છે. સો ફ્રેન્ડ્સ, તમે પણ બનાવો. અને જો રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં લખીને કહેજો તમને રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. થેન્ક યુ ફોર વોચિંગ.